नमस्ते मित्रों, हूँ हरिओदन चौकसी आप सबनु स्वागत करूँ छूँ। मित्रों, आज जो है अपने वृश्चिक लग्न, वृश्चिक लग्ननी कुंडली हो तो जुलाई महीना में आपने शू मड़ी सके, कई कई तकलीफों आवी सके, बचवा माटे आपने शू करव जो है। मित्रों, वृश्चिक लग्ननी कुंडली वाला माटे आवनारो जुलाई महीनो खरेखर सारो साबित थई शकशे, पण क्यारे जारे तमे जागशो अने कर्ममां थोड़ो फरक लावशो। तो जो तमे सारा कर्म करता नथी, एनी पर तमारू ध्यान नथी, तो हूँ एवुं मानुं छुं के चोक्कस तमारा माटे जुलाई महीनो खरेखर खराब थई शकशे। पण सुधारवानुं काम भगवाने आपणा हाथमां आप्युं छे। गीतामां भगवाने लिख्युं ने भाई, कर्म करो ने फळ लो। तो आ महीनानुं कर्म बगड़वुं जोईए नहीं। आ महीना में जो तमे कर्म बगाड्युं ने तो हूँ एवुं मानुं छुं के कदाच आखी जिंदगी में प्रॉब्लम थई एवो समय तमारा माटे आवी जाय। मित्रों, वृश्चिक लग्न वाला माटे कामकाजनी बाबत में बहु सरस, नौकरीनी बाबत में बधुं सरस, पण पोताना अंगत जीवन में घणी मोटी तकलीफों आवती देखाय छे। खोटा संबंधों अने भूतकाळना करेला कर्मों तमारा माटे आ महीना में नर्तर रूप थईने तमारी सामे आवे। अने चोक्कस पति पत्नीना संबंधों में खराबी आवे, कुटुंबना संबंधों में खराबी आवी शके छे, माता पिता साथेना संबंधों में खराबी आवी शके छे, अने तमारू दाम्पत्य जीवन खरेखर जो तमे नहीं संभाळो अने कर्म पर ध्यान नहीं आपो तो अत्यारे आ बाबते तमने जिंदगी में बहु मोटो फटको पड़े एवा संजोगो देखाय छे। एनी सामे तमे एटला सेंसिटिव थई जाओ छो आ महीनामां, एकदम लागणीशील थई जाओ अने एमां खोटू कर्म जोड़ाई गयुं, वात पती गई। बहु बधा मौका आवे आपणी सामे, आपणा कैरेक्टरने बचावा माटेना बहु बधा मौका आवे, आपणे बचावी नथी शकता, क्यांक ने क्यांक आपणो पग सरी जाय, आपणे भोगवीए छीए। અને ચોક્કસ ધ્યાન રાખો, આ મહિનાનું જે ગ્રહમાન છે ને એ તમારા માટે આ રીતનું સાબિત થશે। ટેન્શન એટલું બધું વધી જશે કે તમને એમ થશે કે કઈ દિશામાં દરવાજો ખોલું કે હું બહાર નીકળું। તો આ જાણકારી આપણે પહેલેથી જાણવાની છે, એમાંથી નીકળવાનું છે, એમાંથી બચવાનું છે, એને દૂર કરવાની છે, જે આવનારી તકલીફો છે એમાંથી બચીને આપણે એમાંથી નીકળી જવાનું છે। આ મહિનામાં પૈસો તમે કદાચ નહીં ધાર્યો એ રીતનું તમને મળે, કામમાં ધંધામાં એમાં બધી જ રીતે તમને સારો ફાયદો મળવાનો, પણ આ એક ઘટના તમને ડિસ્ટર્બ કરી નાખે એવી ઘટી શકે છે। તો ચોક્કસ જો આવા સંબંધોમાં છો તો નીકળી જાઓ, સંભાળીને રહો અને નવા વિચારતા નહીં, આવા ખોટા સંબંધોમાં નવા સંબંધો વિચારતા નહીં, નહીં તો જિંદગી પાયમાલ થઈ જશે। એની પર ચોક્કસ ધ્યાન આપજો અને આ મહિનામાં છે ને જીભ પર કંટ્રોલ રાખવાનો છે, વાણી પર કંટ્રોલ રાખવાનો। આ મહિનામાં તમારી વાણી ચોક્કસ કડવી થવાની છે। તમને પોતાને અનુભવ થશે કે મારી વાણી આટલી બધી ખરાબ થઈ ગઈ, હું આવું બોલું છું, બોલથી નુકસાન થવાનું છે, તો આપણે એને તો કંટ્રોલ કરી શકીશું ને, આપણી છે જીભ તો આપણી જ છે તો આપણે એને કંટ્રોલ કરી શકીશું। મિત્રો, જ્યારે બુધ ડિસ્ટર્બ થઈ જાય, ચંદ્ર ત્યારે ખરાબ થાય, ત્યારે માણસ દિલ દિમાગ આ બે પરનો કંટ્રોલ ખોઈ બેસે છે અને ઘણી વખત ચંદ્ર અમુક સ્થાનોમાં વાણી પર બહુ મોટી અસર કરે છે અને જ્યારે વાણી પર અસર આવે છે ત્યારે માણસના જીવનમાં ઘણી બધી અઘટિત ઘટનાઓ ઘટવાના ચાન્સ બની જાય છે। પેલું કહેવત છે બરાબર કે ભાઈ, બોલીનો ઘા ક્યારે રૂઝાતો નથી, ગોલીનો ઘા રૂઝાઈ જાય, બોલીનો ઘા નથી રૂઝાતો। તો આ મહિનામાં બોલી ચલાવવાની નથી ગમે તેમ, જરૂર છે ત્યાં ચોક્કસ બોલજો, જરૂર નથી અને કડવા શબ્દો, કડવી વાણી એનાથી દૂર રહેજો। તે સિવાય આંખનું ધ્યાન રાખવાનું છે, આંખની ખરાબી આવી શકે છે,
બરાબર, કામકાજમાં કામકાજ મળી શકે છે, વેપારીઓ મિત્રો જે લોકો શાકભાજીના ધંધામાં જોડાયેલા છે, ખેતીમાં જોડાયેલા છે એ લોકો માટે સારો સમય, ફ્રૂટના બિઝનેસમાં છે એ લોકો માટે સારો સમય, અનાજના ધંધામાં છે એ લોકો માટે સારો સમય, તે ઉપરાંત રેસ્ટોરન્ટ, મીઠાઈની દુકાન, હોટલો, આ બધા માટે બધું સરસ છે, બહુ સરસ કામ મળવાનું છે, સારો બિઝનેસ મળવાનો છે. પણ મિત્રો, બધું કર્યા પછી જ્યારે આપણે ઘરે જઈએ છીએ ને, ઘરે જો આપણું મન ઘરમાં નથી અથવા કોઈ ખોટા પાત્રમાં છે અથવા કોઈ બીજી જગ્યા પર છે, તો આપણે નુકસાન થાય છે અને આપણે આપણા ઘરને સાચવી નથી શકતા. તો મિત્રો, આ અઠવાડિયામાં ઘર સાચવવાનું છે. મિત્રો, નાના નાના ઉપાય કહું છું, એને ચોક્કસપણે ધ્યાનમાં રાખજો અને કરજો. મેઇન ગાયની સેવા, પોતાના કેરેક્ટરને સાચવવાનું. નારિયેલ, નારિયેલ માથા પરથી ઓવારીને નદીમાં વહાવજો અને એક સફેદ કપડામાં થોડીક સાકર અને થોડા ચોખા બે ભેગા બાંધજો, માથા પરથી 7 વાર ઓવારી ને વહેતા પાણીમાં વહાવ દેજો. વહેતું પાણી નથી તો કૂવા તળાવમાં પધરાવી દેજો, જેનાથી તકલીફ ઓછી થઈ જશે. અને જે લોકોને ખરેખર ક્યાંક કંઈક પૈસાની બાબતમાં કોઈ મામલો અટવાયેલો હોય, તો ડેલી 3 કૂતરાને ખાવાનું ખવડાવજો, બહુ સરસ રિઝલ્ટ આવશે અને ફાઇનાન્શિયલી મેટરો તમારી ચોક્કસપણે એમાંથી તમને બચાવશે. મિત્રો, આ ઉપરાંત કેસરનો ચાલો અને વડીલોના આશીર્વાદ બહુ જરૂરી. તમારતા જો કોઈ ગોર બ્રાહ્મણ આવતા હોય, કોઈ બ્રાહ્મણ આવતા હોય, ઉંમરલાયક બ્રાહ્મણ આવતા હોય, અથવા તો તમે મંદિર જતા હોય ને ત્યાં કોઈ બેસતા હોય, એના આશીર્વાદ ચોક્કસ લેજો. અને શક્ય હોય તો એક પીળું વસ્ત્ર આ મહિનામાં એમને દાન કરજો, બહુ સરસ લાભ મળશે તમને. બરાબર, આ સિવાય ચાંદી પહેરવી જોઈએ અને પક્ષીઓની સેવા કરવી જોઈએ. આ મહિનામાં તમારો કોઈ યુઝ નહીં કરી જાય એનું પણ ધ્યાન રાખજો. એ પણ એક શક્યતાઓ દેખાય છે કે તમને કોઈ બીજી રીતે યુઝ કરે કે ભાઈ એની પાસે પૈસા છે આપણે પઢાવી લો, એની પાસે કામ કરાવી લો પછી પૈસા નહીં આપો, આવું બધું થશે. તો મિત્રો, આ બધી બાબતોમાં ધ્યાન રાખજો અને મેં ઉપાય કીધા એની પર ચોક્કસ ધ્યાન આપજો. તો મિત્રો, હું હરિયુદન ચોકસી આપ સૌની રજા લઉં, ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ અને ઉપાયો સાથે. તો મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા સબસ્ક્રાઈબ કરે ને શેર કરે. તો મિત્રો, બેલ બટન ચોક્કસ દબાવજો, નવા નવા ઘણા બધા વિડીયો આવશે જે તમને ઘણી બધી માહિતી આપશે, જિંદગી બદલવામાં ખરેખર સહાયરૂપ થશે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.